નમસ્કાર દર્શક મિત્રો, અતિથિમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અતિથિ એટલે એવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે આપની મુલાકાત કરાવે છે અને વાતો કરીએ છીએ. અંદર આજે અતિથિમાં એક એવા વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે વાતો કરવાની છે કે જેમને બોલવા પણ જ્યારે બોલે છે ને ત્યારે સાંભળવા પણ ગમે અને તેમને વાંચવા પણ ગમે. બહુ જ ઓછા એવા સિદ્ધહસ્ત લેખકો હોય છે જેમની વાણી પણ આપણને કાને પડે તો મજા આવે અને ખાસ કરીને તેમના શબ્દો પણ જ્યારે નજરે પડે તો મજા આવે. તેવા અનેકો યુવાનોના પ્રેરક જેઓ બન્યા છે તેવા ફાધર વાલેસ અમારી સાથે હાજર છે. ફાધર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. ફાધર, સૌથી પહેલાં તો ક્યાંથી સફર શરૂ થઈ, હિન્દુસ્તાનની સફર ક્યાંથી શરૂ થઈ? ક્યાંથી? હવે મને યાદ આવે તો કરવી પડે છે. 1960માં હું આવ્યો હતો. કેટલા વર્ષ થયા તમે પૂછો? એટલે લગભગ 50 ઉપર વધારે વર્ષો અહીંયા જ, અને ખાસ કરીને વિશેષ કરીને અમદાવાદમાં જ રહેલો. અમદાવાદમાં મારા જીવનના ઉત્તમ 40 વર્ષ થયા. એ જ મારા મનમાં ખાસ યાદમાં છે, ખાસ પ્રસંગ છે, ખાસ મારું જીવન છે અમદાવાદના પહેલાં 40 પૂરા વર્ષ. જ્યારે સ્પેનથી આવ્યા ત્યારે ક્યાંક પ્રશ્ન થયો છે ભાષા પસંદગી કરી અમદાવાદ કે ગુજરાત, પરંતુ વાત આવીને અટકે છે ક્યાંક ભાષા. હંમેશા એવું કહેવાય છે કે જે બુદ્ધિશાળી વ્યક્તિ હોય છે તેને કોઈ ભાષાના કોઈ બંધનો નડતા નથી, પરંતુ લોકો સુધી પહોંચવા માટે સ્થાનિક ભાષાને ઉપયોગ તો કરવો જ પડે, અને એના માટે આપે કોકનો સહારો લીધો હશે. જો મારી ભૂલ ન થતી હોય તો કદાચ ચંદ્રકાંત શેઠ. આપે ગુજરાતી ભાષા કોની પાસેથી શીખ્યા? જો આટલો સારો પ્રશ્ન પૂછ્યો કે એનો જવાબ આવીશું તો કલાક લાગે, કારણ કે એની અંદર લગભગ મારી આખી આત્મકથા આવી ગઈ છે. એ આકર્ષણની ભાષા એ કહી લીધી છે. હું જરા લાંબુ કરું, પણ તમે પાછે બોલો, એ નહીં તો આખું ભાષણ થઈ જાય. પહેલી વાત, હું નાનો હતો એટલે 80 એટલા વર્ષ પહેલાંની વાત કરું છું. મારા બાપુજી એન્જિનિયર સ્પેનમાં, એમણે શું કર્યું ભાષાઓને માટે ખબર છે? અમારી તો માતૃભાષા સ્પેનિશ તો કરવું, એ તો ચાલે. પછી કઈ સ્કૂલમાં હું 5 વર્ષનો હતો ત્યારે મારા બાપુએ મને મોકલ્યો. નવાઈ લાગે હું તમને કહું, 50 વર્ષ પહેલાંની, 80 વર્ષ પહેલાંની વાત છે. જર્મન સ્કૂલમાં મને મૂકી દીધો, કારણ કે એ વખતે યુરોપની અંદર બીજી કોઈ ભાષા કરતાં સૌથી અગત્યની, સૌથી ઉમદા, સૌથી ઊંચી ભાષા જર્મન. અંગ્રેજીનું કોઈ મહત્વ ન હતું. નવાઈ લાગે છે તમને કહું તો સમારો શું થયો તે? સ્પેનિશ ઉપરથી જર્મન, અને જર્મન પછી એક શિક્ષક બોલાવીને ગેર ફ્રેન્ચના ક્લાસ કરે. સ્પેનિશ, જર્મન, ફ્રેન્ચ. એ વખતે મારા બાપુજીનું એવું કેવું વલણ હતું, કેવી જાગૃતિ હતી કે નાના છોકરાઓને 3 ભાષા. પછી મને કહે તમને હસવું આવશે નહીં દેવામાં, જો તમારું સ્પેનિશ તો છે, તમારું જર્મન તો સ્કૂલમાં પાકી થશે, અને આ ફ્રેન્ચ પણ કરું. કદાચ પાછળથી ન કરે ભગવાનને અંગ્રેજીની જરૂર પડે તો તમે શીખી શકશો. એ વખતે અંગ્રેજીનું મહત્વ ન હતું અત્યારે છે તેમ. હવે તો ક્યાં જર્મન, ક્યાં ફ્રેન્ચ, અંગ્રેજી. બી વાત કહું એટલે કહું કે મારો ઇતિહાસ આવી જાય. હું કહું છું, કહેતો હતો કે અંગ્રેજી શીખવાનું પાપ મેં ભારતમાં આવીને કર્યું, અંગ્રેજી હું અહીં આવીને શીખ્યો. સમજ્યા? તે વખતે જરા વધારે પ્રસિદ્ધ. ફરી વાર રિપીટ કરું આપના શબ્દ તો, અંગ્રેજી શીખવાનું પાપ, જેમ આપે કીધું પાપ એને ખેંચીને, ડુ યુ ફીલ કે એ પાપ હજી પણ ભોગવી રહ્યા છે હિન્દુસ્તાનીઓ? સાચી વાત, પાપ શબ્દ તમે ઉચ્ચાર્યો, તમે બરાબર એની નકલ કરી, જરા રમૂજ સાથે. પાપ શબ્દ કહું છું કે આપણું જાણે દુઃખ છે કે હવે તો આખી દુનિયામાં અંગ્રેજી એ ઉત્તમ ભાષા છે, શેક્સપિયર છે અને બધા છે, એની ના નથી જરૂર. પરંતુ જે રીતે અંગ્રેજી બોલાય, પ્રથમ તો એક અંગ્રેજી નથી, બહુ અંગ્રેજી ભાષાઓ હોય છે. બીજું કહું છું,
અંગ્રેજી ભાષા તો કરી પણ એનો ઉચ્ચાર કેવો, કરેકર શરમ આવે એવું. ગુજરાતમાં ગુજરાતમાં હોય તો કા ખા ગા ગા એ બીજી આ બધું સ્પષ્ટ આવી જાય છે. સ્પેનિશ ભાષા હોય તો જેવી લખાય તેવી બોલાય. એમાં ચાર સ્વાર છે, આ એ ઈ ઓ ઉ, બીજું કશું નહીં. અંગ્રેજીમાં જે ગોટાળા આવે છે તમે જાણો છો, હું જાણું છું, બધા જાણીએ છીએ. હું અહીં આવું છું આજે સવારે, મારે ટાવાલ જોઈએ, ટાવાલ તુવાલ લાવું, ટાવલનું તુવાલ, જ્યુવેલરી જ્યુવેલરી એ બધું થઈ જાય છે. બધું એ તો અંગ્રેજીનું પાપ છે. તમે જરા સ્પષ્ટ કોને ભાઈ, જે છે લખ્યું છે એવું બોલો, એવું બોલો. ફાઇન, મારો બેઝિક પ્રશ્ન એ હતો કે ગુજરાતી ભાષા કોણે શીખવી અને કઈ રીતે ગુજરાતી પ્રત્યેનો પ્રેમ વિશેષ. બરાબર છે, મારી આત્મકથામાં, ભાષાની આત્મકથામાં આગળ આવીએ. હું ભારતમાં આવું, અંગ્રેજી શીખવાનું પાપ કરી લઉં અને માન માની હતું કે અહીં તો અંગ્રેજી શકશે. બીજું, હું અહીંયા આવ્યો તે ગણિતના શિક્ષક તરીકે યુનિવર્સિટીમાં, અને મારા માનમાં ત્યારે એવું હતું કે ગુજરાતીમાં ગણિતનો વર્ગ ચડશે તો અંગ્રેજીમાં, એટલે મને બીજી કોઈ ભાષા શીખવાની જરૂર નથી. પરંતુ ગણિત ડિગ્રીમાં તમે પૂછ્યું કે ભારતમાં અત્યારે યુનિવર્સિટી સારી કઈ, મદ્રાસ યુનિવર્સિટી. ચેન્નાઈ હું ગયો, લોયોલા કોલેજમાં ગયો અને ત્યાં ગણિતમાં હું દાખલ થયો. બધું જો સ્પષ્ટ અને શુદ્ધ અંગ્રેજીમાં. પરંતુ મેં એક વાત જોઈ, હું વર્ગમાં જાઉં, બધા વિદ્યાર્થીઓ સાચું કહું હોય પણ મારા બધા ત્યાંના ગણિત મિત્રો કેવા હતા ખબર છે, દક્ષિણના બ્રાહ્મણો, રામાનુજનની સાથ, એટલે મજા તો પૂરી પૂરી. હા, એ ઘણા પ્રમાણમાં આવે. એક વખત શિક્ષક તો ભણાવતા હતા અને કહ્યું અંગ્રેજીમાં, ટુડે વી હેવ ટુ ટીચ ધે નેપકિન ડ્રિંક પ્રોબ્લેમ. નેપકિન ડ્રિંક પ્રોબ્લેમ, પછી કહે નેપકિન ડ્રિંક શું છે મને ખબર નથી, એની પ્રોબ્લેમ શું છે, પણ પ્રોબ્લેમ હું બતાવી શકું, બતાવી આપું. એટલે મેં હાથ ઊંચો કર્યો કે ભાઈ સાહેબ મને ખબર છે કે નેપકિન ડ્રિંક પ્રોબ્લેમ શું છે. હા, તમે સમજાવો નેપકિન ડ્રિંક પ્રોબ્લેમ શું છે, ખબર છે આપણે અહીંયા તો જો કે વાપરીએ છીએ નેપકિન ડ્રિંક, પણ અમે નાના હતા ત્યારે યુરોપમાં જે કરતા હતા તે અહીંયા તમે લોકો કરતા નથી. નેપકિન ડ્રિંક તો લોંગ ગોળ હોય છે નહીં, અને જમવાની ટેબલ ઉપર, જમવાના ટેબલ ઉપર એમાં પણ એ જાતનો કંઈ ક્લોથ હોય છે નહીં. પછી અમે શું કરતા કે નેપકિન ડ્રિંક કાઢીને અને ટેબલ ઉપર મૂકીને પછી આમ ગોળ હોય તે પછી ગોળ હોય એ ઉપરથી તમે આમ કરો તો પછી એક તો આગળ જાય, પરંતુ સાથે સાથે તમે એનો પાછળ આવવાનો એ વેગ આપ્યો, એટલે જરા આગળ આવી અને પછી પાછું આવી જાય. તમે જોયું હશે એ નેપકિન રિંગ પ્રોબ્લેમ. ગણિતમાં કરવાનું કે આટલું નેપકિન છે, એટલું વજન, આટલું એટલી લંબાઈ, આટલી, અને એને એટલો જોર મળે તો ક્યાં સુધી જશે, ક્યારે પાછો આવશે, એવું ગણિત ઘડવાનું. એ બધું શિક્ષકે બરાબર બતાવ્યો. પછી મેં કહ્યું કે રિંગ તો આ છે, એટલે આ ભાષા ને આ ગણિત ને આ બ્રાહ્મણ. પણ મૂળ વાત ઉપર આવું છું, હું તો મદ્રાસ યુનિવર્સિટીમાં આ સારા સારા અધ્યાપકોની સાથે અંગ્રેજી શુદ્ધ બોલે, ભલે નેપકિન ડ્રિંકની વાત જાણતા ના હોય, પરંતુ મારા મનમાં એ વાત આવી અને એ અગત્યની વાત છે. કેવી રીતે જીવન જીવન બદલાય જોવા મળે. મેં જોયું કે વર્ગમાં તો બધું શુદ્ધ અંગ્રેજીમાં ચાલે છે ઉત્તમ રીતે, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ પણ સારી રીતે, પરંતુ ગંત વાગે, પિરિયડ પૂરો થાય, વિદ્યાર્થીઓ બહાર પાઠ મૂકે કે તરત એની પોતાનું તામિલ ભાષામાં બોલવા જાય. આહા, મમ્મા કંઈક આવ્યો કે પેલું ગણિત અહીંયા ચાલ્યો, બહાર જઈએ તો આમ. ત્યારે મારા મનમાં બેસી ગયો, જેને વ્રત મેં લીધું, મને હવે અમદાવાદ જઈને ગણિત ભણાવવાનું છે યુનિવર્સિટીમાં. મારા ખ્યાલ પ્રમાણે
જે ખ્યાલ પાછળથી ખોટો પડ્યો સમજાવો એમ હતું કે યુનિવર્સિટીમાં ગણિત બનાવો તો અંગ્રેજીમાં હશે પછી અંગ્રેજીનું ગુજરાતી યુનિવર્સિટીમાં પણ થઈ ગયું પણ એ વાત પાછળનું મારા મનમાં એમ કે મારું તો બનાવવાનું કામનું ગણિતનું કામ તો અંગ્રેજીમાં ચાલશે પરંતુ મારે કામ સાથે ગણિત સાથે નહીં મારા કામ તો તારા ખાવા પાટિયાની સાથે નહીં વિદ્યાર્થીઓને સાથે છે અને વિદ્યાર્થીઓના મગજ સાથે નહીં વિદ્યાર્થીના હૃદય માટે છે એ હૃદયમાં પંચવાનો રસ્તો કેવો અંગ્રેજી ભાષા માતૃભાષા ત્યારથી મારા મનમાં એ નિર્ણય લીધો એ વ્રત લીધું કે હું ગુજરાતમાં જઈશ તો ગુજરાતી શીખીને જઈશ ઓકે પણ અહીંયા રોકીશ દર્શક મિત્રો ખૂબ જ રોચક વાત શા માટે ગુજરાતી એક સ્પેનિશ કે જેમણે જન્મ લીધો સ્પેનમાં એમણે કીધું તે પ્રમાણે તેમના પિતાજી એક અલગ જ વિચારધારાવાળા વ્યક્તિ હતા તેમણે જર્મન લેંગ્વેજ શીખવાડી અને કીધું અંગ્રેજી તો જરૂર આવશે ત્યારે શીખી લઈશું બહુ સૂચક વાત કરી કે અંગ્રેજી શીખવાનું પાપ તેમણે ભારતમાં આવીને કર્યું ચેન્નઈમાં તેમણે પ્રયત્ન કર્યો ગણિત શીખવાનો અંગ્રેજીમાં પરંતુ ત્યારે મનમાં ગાંઠ વાળી લીધી કે મારે અમદાવાદ જવું છે ગુજરાતી માતૃભાષા છે ચોક્કસપણે ગુજરાતીમાં જ આ વાતો શીખવીશ આના પછીની ઘણી બધી રસપ્રદ વાતો એક નાનકડા બ્રેક બાદ દર્શક મિત્રો સમય થયો છે વિરામ વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું કાર્યક્રમ અતિથિમાં વાત કર્યા છે આપણે ફાધર વાત ફાધર નક્કી કરી લીધું કે ગુજરાતી શીખવું છે પણ કોની પાસે એ પણ પ્રશ્ન આવ્યો હશે કોણ શીખવાડે આ સ્પેનથી આવેલા ગોરી ચામડી વાળા કોઈ ભાઈને કોણ ગુજરાતી શીખવાડશે એને શોધવાનું પણ એક અઘરું કામ હશે અને કદાચ શોધી લીધા પછી એમના માટે પણ વધુ અઘરું થઈ ગયું કે આ વ્યક્તિને ગુજરાતી શીખવાડવાનું કોણ હતું એ આ ભગીરથ કામ ઉપાડવાનું ભાષાની આત્મકથાના પ્રકરણ આગળ જાય છે આગળ જઈ રહ્યા છે આ વિશે પણ ઠીક ઠીક કહેવાનું છે મારે અમે જે પ્રદેશથી સ્પેનથી આવતા હતા મારા જેવા ફાધરોની સાથે એક જાણે ભાષા શાળાની વ્યવસ્થા કરી હતી જેમાં એક વર્ષ દરમિયાન એક ગુજરાતી શિક્ષક આવીને અમને ગુજરાતી શીખવાડે અમને ખા ખા ગા ગા શું આવડતું નથી પહેલેથી જ માનીને એક વર્ષ સુધી બધા સાથે મળીને જ પાયામાંથી ગુજરાતી ભાષા શીખીએ એટલે એમાં હું ગયો એમાં કોઈ ખાસ શિક્ષક સારા ખરાબના હિસ્સા માન્યા હતા બતાવતા હતા અમે પ્રયત્ન કરતા હતા અને એ વર્ષ પૂરું થયું ત્યારે મારા બધા જે સાથીઓ હતા કે એમાં સંતોષ થયો અને કોર્સ કર્યો પ્રમાણપત્ર મળ્યું એક વર્ષ દરમિયાન ગુજરાતીનો અભ્યાસ કર્યો કેટલું આવડ્યું આવડ્યું નહીં એનું કારણ નહીં પણ પેલો પ્રમાણપત્ર આવ્યો સર્ટિફિકેટ કરે છે આવી ગયું એ લઈને અમે બહાર જઈએ આગળ જઈએ અમારી કારકિર્દી બહુ લાંબી હોય છે હા બહુ વર્ષ થાય એટલે લોકોની ઉતાવળ છે કે બધું પૂરું કરીને કામ ઉપર આવીએ અને મારી કારકિર્દી પણ લાંબી હતી એ મદ્રાસમાં ગણિતના અભ્યાસને લીધે વધારે લાંબી થાય ને એટલે બધા રાજ્યો હતા કે ભાઈ તમે તો મોડા તો છો આવો આવો જાઓ અમારા બધાની સાથે મેં શું કર્યો મેં કહ્યું કે ભાઈ તમારી સાથે વર્ષ સુધી ગુજરાતમાં શીખવાડ રોકાવું વર્ષ પછી મને ખાતરી થઈ કે આ પૂરતું નથી પ્રયત્ન બહુ કર્યો પરંતુ પાછળથી મારા વિશે જશવંત શુક્લા કહેવાના હતા એ વ્યાખ્યાએ કહ્યું ગુજરાતી એ કોઈ પરદેશમાં પરદેશીના હાથમાં જાય એ કોઈ ભાષા નથી પરદેશીના હાથમાં જાય એ કોઈ ભાષા નથી પ્રસંગ પણ કહું પછી મૂળ વાત ઉપર આવી જાઉં હું એમની કોલેજમાં પ્રવચન કરતો હતો અને પ્રવચન કરતાં કરતાં ગુજરાતીમાં મેં એક પ્રયોગ વાપર્યો કે ગુજરાતમાં સૌ છે કે આ બાજુ આમ છે આ બાજુ આમ છે એટલે એનો દરો કરવા ત્યારે જશવંતભાઈ મારી સામે બોલીને કહ્યું કે દડો શબ્દ પરદેશીના હાથમાં જાય એવો નથી સાચું છે નથી ગુજરાતી આવા ચાલો કેમ છો સારું છે પણ દડો કરવા જરા હટકે હટકે
એનો બાર જોરની કોર્સમાં જવું પડે છે. આવે તો સારું. એટલે એ રીતે મૂળ વાટ ઉપાડ્યા હોય. મારા સાથીઓ ગયા, મને હાંસી કાઢીને ગયા, તમે પસ્તાઈ જશો. એક વર્ષ બગાડ કે મેં કહ્યું હું બીજું વર્ષ રોકાવાનો છું. એક વર્ષ સુધી હું શીખતો હતો, પૂરતો નતે. અને મારા બાપુજીને બાપુજીની તરફથી એવા સંસ્કારો મને હતા કે ભાઈ તું જે કાન જે કરશે તે કરશે, પણ જે કરીશ તે સારી રીતે કરીશ. શ્રેષ્ઠાન પાઠ પહેલીથી જ નાનપણથી ગુજરાતે મેં એક વર્ષ સુધી કર્યો, સંતોષ નથી બીજું વર્ષ મને આપો. એટલે હું બીજા વર્ષ માટે રોકાયો અને કહું છું કે બધા મારા સાથીઓ મારી હાંસી કાઢતા હતા અને મને કહેતા હતા તમે પસ્તાઈ જશો, તમે એક વર્ષ બગાડી નાખો છો, શું કામ રોકાવો છો. એટલે સહેલું ન હતું, તો એમ નક્કી કર્યું તમે જાઓ, ઉતાવળ હોય તો જાઓ, કામ ઉપર જવાનું હોય તો જાઓ, હું એક વર્ષ બધી રોકાવી જાઉં છું. અને એક વર્ષ માટે પૂરી કથા પૂરી વાત કરવા માટે વલ્લભ વિદ્યાનગર યુનિવર્સિટી છે ને એમાં હું ગયો. અમારી પહેલી મેં તમને કહ્યું ભાષાની સ્કૂલ હતી, એમાં બધું હતું, ભેગું અંગ્રેજી સ્પેનિશ ગુજરાતી શું છે. જ્યારે હું વલ્લભ વિદ્યાનગર ગયો ત્યાં સવારથી સાંજ ગુજરાતી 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 હું છોકરાઓની હોસ્ટેલમાં રૂમ રાખીને જીતો. અહીંયા અહીંયા હું રોકું છું. અહીંયા એક પ્રશ્ન મને પૂછવાનું મન થાય. બીંગ અ પ્રિસ્ટ યુ હેડ બીન ઓવર હિયર, અહીંયા આવ્યા જો હાપીને અહીંયા આવ્યા, હા, આપને એવું નથી લાગતું કે ગુજરાતી ભાષા પ્રત્યેનો કદાચ પ્રેમ અથવા તો ગણિત પ્રત્યેનો પ્રેમ એના કારણે ખરેખર પ્રિસ્ટનું જે કામ હતું એ ક્યાંક થોડુંક ઓછું થયું, એના કારણે ઘણા પ્રશ્નો પણ સર્જાયા હશે. આપને જે સંસ્થાએ મોકલ્યા હતા એ લોકોએ પણ પૂછ્યું હશે કે ફાધર આપ અહીંયા ગુજરાતી ભાષા શીખવા આવ્યા છો, એમાં ક્યાંક યુ આર વેસ્ટિંગ યોર યર્સ, ઘણો બધો સમય આપનો વેસ્ટ કરી રહ્યા છો, એવો પ્રશ્ન પણ આવ્યો હશે. બધારી સારી વાત કહે, એક સાચી વાત છે. હું અહીંયા આવ્યો ત્યારે મન ખુલ્લું રાખીને ના, હું મારે કબૂલ કરવું પડશે કે એકદમ બસ રાખીને આવ્યો, કારણ કે એ વખતનું વાતાવરણ પણ એવું હતું કે મારો ધર્મ સાચો બીજા બધા ખોટા, લોકોને સમજાવવું ઘણું મારું, તમે કહું છું કે મારા કામ મિશનરીનું કામ, એ બધું લઈને પહેલું હતું. હવે ને ધીરે ધીરે મેં જોયું, એટલે તમે જે કહ્યું અને બહુ સરળ રીતે કહ્યું કે પ્રિસ્તનું કામ ઓછું અને પછી આ સંસ્કાર સંસ્કૃતિનું કામ વધારે. પ્રિસ્તનું કામ ઓછું એમ હું નથી કહેતો, પણ પ્રિસ્તનું ખરું કામ વધારે થાય, કારણ કે પ્રિસ્તનું ખરું કામ એ કોઈનું ધર્માંતર કરાવવાનું નહીં, એ લોકોને સારા બનાવવાના છે. પણ ફાધર આ જ વિચારના કારણે અમુક લોકોને આ વિચાર નહીં ગમ્યા હોય આપના, એવું બન્યું નથી કોઈ જીવનમાં, એવું બન્યું નથી. કદાચ મને એક વાત કહેવા દો કે મારે નથી, કાકા સાહેબની વાત છે, મારા વિશે વાતો કરતા એમને શું કહ્યું હતું એ તમને કહું, એટલે બનતા સુધી બધું સ્પષ્ટ થઈ જશે, નહીં તો તમે પૂછતા રહેશો, બહુ સારી રીતે કરો છો તમે. એમની વાત મને આટલી બધી ગમી અને આ જેને સ્પષ્ટ કરી દેશે, ટૂંકમાં કહું, કોઈ સંજોગોમાં અમે ભેગા થતા કરતા હતા, કાકા સાહેબની સાથે મારે બહુ સંબંધ હા ખૂબ પહેલીથી જ, અને એ ચુસ્ત હિન્દુ તરીકે, અને હું ચુસ્ત નહીં પણ ખ્રિસ્તી તો કરો. બીજા કાકા સાહેબની વાત, ફાધર વાલેસ, કાકા સાહેબની વાત, ફાધર વાલેસ હિન્દુઓને ઈસુ ખ્રિસ્તને ચાખતા બનાવે છે, ખ્યાલ આવ્યો, એમાં મારું જીવન એ ખરું. એલું કોઈનો પ્રચાર આગળ પાછળ સારું ખોટું એવું કશું નહીં, પોતાને તમે જેવા છો ત્યાં છો, મારા સંપર્કમાં આવ્યા એટલે તમારું જીવન કંઈ ખોટું આવે, હું બીજું છું, પણ તમને આનંદ થાય. લોકો મને પૂછે છે કે લોકો તમારી પુસ્તક મારા પુસ્તકો બહુ વાંચે છે, તમારે શું જોઈએ, હું કહું છું કે મારું પુસ્તક રાખીને કંઈ નહીં, તો એક દિવસ માટે એને જરા આનંદ આવે, એને પડે, એને લાગે છે કે ભાઈ આ તો કાંઈ ઠીક છે, મારા પુસ્તકોમાંથી કશું નહીં લેવાનું શીખવાનું નહીં, પરંતુ વાંચીને તમે ખુશ થઈ જાઓ કલાક માટે તો સરફેક્ટ આવ્યું પુસ્તક. અહીંયા રોકી શકીએ,
લાગણીસભર વાતો, દિલ ખોલીને વાતો, અંતરંગ વાતો, છેલ્લા તબક્કાની એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું કાર્યક્રમ અતિથિમાં. ફાધર, ઘણા કહે છે મજાકમાં આપનું એક પુસ્તક લગ્ન જીવન છે, એટલે ફાધર કુમારા સલાહ બહુ સરસ આપી ગઈ છે, કઈ રીતે શક્ય બન્યું? હાઉ ઇટ્સ પોસિબલ? લોકો મને એવું બહુ પૂછતા હતા, લગ્ન તો કર્યા નથી અને તો આટલું બધું. કારણ તો એ છે કે લગ્ન મેં કર્યા નથી, એટલા માટે છોકરાઓ છોકરીઓ બહાર દાસવાની પાસે આવે સલાહ પૂછવા માટે કે મારા ઘરમાં આમ થાય છે, મારો પતિ આમ છે અને મારી પત્ની આમ છે, એટલી બધી વાતો તો આવી જ કરે છે. અને મેં જાણવાનું, બોલવાનું, સલાહ આપવાની વાત આવે એટલે આ બધું આવી જાય છે. અને એક મજાનો એક દિવસ એક યુવાન માણસ મારી પાસે આવે, હા તમારું કહું છું, પેલું લગ્ન વિશે, લગ્ન સાગર, લગ્ન સાગર, સાગર છે, લગ્ન સાગર, લગ્ન સાગર તમારું પુસ્તક એવું તો બહુ વાંચું છું, એટલું જ નહીં પણ પછી કાંઈક એ લગ્નના પ્રસંગે જઈએ ત્યારે ભેટ લઈને હું એ આપું છું. એમાં તે બહુ સુંદર સુશોભિત આવૃત્તિ પણ કાઢી છે. એમ મિત્રો પછી કહ્યું, હવે હું ફરીથી કોઈ તમારું પુસ્તક ભેટ આપવાનું નથી. કેમ? કેમ તો એટલા માટે કે હું જ્યારે લાઈનમાં હતો ત્યાં વર્કનિયાની આગળ મારા હાથમાં તમારું પુસ્તક લઈને મળી આગળ બે ત્રણ માણસો એ જ પુસ્તક લઈને ઉભા હતા, એટલે હું ફરીથી લેવાનું નહીં. અંતિમ સવાલો, છેલ્લા 5-6 સવાલ જે આપની પાસેથી ઘણા માર્ગદર્શક એક એક લાઈનના જવાબ મને જોઈએ છે. કોઈ પણ યુવાનનો આદર્શ ગોલ કયો હોવો જોઈએ? મને દિલમાં લાગે છે એટલી વાત તમે કરી, તમને ખબર પણ નથી કેટલી અસર થઈ મારા ઉપર, લગભગ ગડગડિયા થઈ ગયા છું. કારણ કે અમે નાના હતા, યુવાનો હતા, પહેલી વાત તમે કરી હતી તે જ મનમાં દિલમાં કેટલી વાત, ગુજરાતીમાં પણ મારો મેં એ શબ્દ વાપર્યો છે, આદર્શ, ધ્યેય, લક્ષ્ય, ગોળ, નાનપણથી પહેલીથી અમે કહેતા હતા. ક્યાંય જવાનું હોય તો પ્રયત્ન કરવાનું છે કે ક્યાં જવાનું, કોઈ પર્વત હોય તો પ્રયત્ન નક્કી કરવાનું છે કે કયું પર્વત, એટલે એ ધ્યેય, એ લક્ષ્ય, એ ગોળ પેલું હોવું જોઈએ તમારા મનમાં દિલમાં. અને પછી શું છે કે આમ હોય ત્યારે પછી ગમે તે પ્રયત્ન, ગમે તે કિંમત, ગમે તે સાધના કરવાની હોય તો ત્યાં જવાનું છે ને, લીવ કરી દઈશ. પણ પેલું ના હોય ક્યાં જવાનું હોય ખબર નહીં, એટલે કહું છું મને દિલ સ્પર્શે એ વાત તમે કરી કે જીવનમાં એ નક્કી કરીએ તો પછી એ કરવાની જરૂર થાય. હવે દુઃખ તો એ છે તમે કે મને જે સંસ્કારો મળ્યા એ હવે હું નથી જોતો કે આજના યુવાનોને મળતો હોય. તમને પૂછ્યું કે તમારું ધ્યેય શું છે જીવનમાં, ધ્યેય છે ના ત્યાં અહીંયા છું, પાસ કરવાનું છું, પછી છો નોકરી લાગીશું, છોકરી લાગીશું, કોઈ નક્કી નથી, એટલે એ ગોળ નથી તમે કહ્યું છે, એ ધ્યેય નથી, એ લક્ષ્ય નથી, એ ઉપર જવાનું નેમ નથી, એટલે પછી એવું થાય છે. માટે દિલથી મારા જીવનથી અને અનુભવથી તમે કહ્યું કંઈ કરવાનું હોય તો જીવનમાં એ જાતનું ધ્યેય, એ જાતનું લક્ષ્ય, એ મારે જીવન તો નાનું તો છે, જીવીને શું કરવું છે મારે? કોઈ વખત પૂછે છે તમે મરી જાઓ પછી લોકો તમારા વિશે શું કહે, એ તમારી કેવી ઈચ્છા છે, લોકો તમારી તમને યાદ રાખે તો શા માટે યાદ રાખે, એવું કાંઈક મનમાં બેસાડું, એ તમે તો જુઓ, એ જ સૌથી અગત્યનું છે આપણા યુવાન લોકોને માટે. આજે જી ફાધર, આપના મત મુજબ દુનિયાનું સૌથી મોટામાં મોટું પાપ કયું? પાપ ની વાત હવે તો મેં બહુ વાપર્યું છે, પરંતુ જે મોટી એના કરતાં મને બીજી વાત, બીજો શબ્દ વાપરવો દો, જો એનાની વાત નથી. આટલા સારા પ્રશ્નો પૂછ્યા, આ વાત પણ મારા મનમાં નાની નથી. યુરોપમાં પાપ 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 બધી જ આવે છે, આ અમે સિન્નર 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 સિન બધું છે એ ઉપરથી મળ્યો છે.
આપણની ભાષામાં પાપ શબ્દ છે, પણ આપણના સંસ્કારમાં પ્રાર્થનામાં પાપ નથી. આપણને બીજો શબ્દ વાપરીએ છીએ અને વધારે મજાનો છે. આપણી ભૂલ જી, કઈ મોટામાં મોટી ભૂલ આપણને લાગે છે નહીં કરવી જોઈએ? ભૂલ જી, આખું વાતાવરણ બદલાય. પાપ એટલે ભગવાન, પાપ છે ભૂલ, એટલે માણસ માત્ર ભૂલને પાત્ર. ફાઇન ફાઇન ફાધર, લાસ્ટ ક્વેશ્ચન. આ પ્રોગ્રામ અંતરંગ વાતો કરવા માટે જાણીતો છે. અનેકો લોકોએ પોતાના દિલની વાત દિલ ખોલીને આ કાર્યક્રમમાં કરી છે. અંતિમ સવાલ, કોઈ એવું કન્ફેશન કરવા માગો છો આજે ઓન સ્ક્રીન જે કદાચ આજ સુધી ક્યાંય કોઈને કીધું નથી? એની વાત હું તો, મારું મન એકદમ ખુલ્લું છે, ખુલ્લું છે દરેક રીતે, દરેક બાબતમાં સ્પષ્ટતા અને ખાસ કરીને પારદર્શકતા, એ મારે બહુ જ વાલો ગુણ છે, એ જોઈએ છે. કોઈ સંતાડવું, કોઈક કોઈ ન જાણે એટલું કહેવાનું, એ મારા વાતમાં હું વિચાર કર્યા જ કરું છું. અત્યારે તમને કરી વાત કહું અને એ સાચો જવાબ છે. મારા જીવનમાં આ બધું મેં બતાવ્યું હોય છે, પણ એનું એક મુખ્ય કારણ કે મારા જીવનમાં મિત્રતા એક બહુ બહાલી અને ઉત્તમ અને જરૂરી વસ્તુ છે. અને એ મિત્રની સાથે મિત્રતા એટલે શું, તમે કહ્યું છે તેમ કે હું કોઈ વાત સંતાડતો નથી, ગમે તે થયું હોય, ગમે છે ગમતું નથી, યોગ્ય કર્યું છે તે ખોટું કર્યું છે, એ બધા મિત્રોની સાથે ખૂલ દિલ ખુલ્લું મૂકીને, ગમે તે જુઓ આજે મેં ભૂલ કરી તો આ થઈ કહું છું એ કે હું જરા મેં ખોટું કર્યું, તો સંતાને મેં કર્યું હો એવું મને યાદ નથી. એટલે મનમાં વિચાર કરી કરીને બીજી રીતે તમે કહો તો ના થયું હોય તો સારું, એવું વિચાર કરવા બેસું તો સાચું કહું કે મને એવું જડતું નથી. મારો સિદ્ધાંત વા છે જીવવા માટે, અને જો આને માટે હું ધર્મ કે ભગવાન કે ઈશ્વરી ઈચ્છા કે બધું પાસે લાગતો નથી, હા, જેથી બધાને માથે ખુલ્લું છે. જીવન મને લઈ જાય ત્યાં જઈશ, ઉપર નીચે દૂર નજીક ક્યાં છે મને ખબર નથી, પણ એ મારી તૈયારી છે જ. અરે આજ સુધી હું જાઉં તો પણ એવું થયું, મને પૂછ્યું હોત તમે ભરતમાસા માથે આવ્યો મને મોકલ્યો એટલા માટે, તમે ગણેશા માથે લીધું મને ત્યાં મોકલ્યો એટલા માટે, મને હા એ અમદાવાદમાં આવ્યો મને સૂજ્યો એટલા માટે. એટલે જેમ થયા જે થાય છે અંદરથી એ થયા દેવાનું, કોઈ દબાવવાનું નહીં કે ભાઈ નહીં, પણ નજરે જોઈને જીવન મને લઈ જાય છે તો લઈ જવા દેવાનો, એ મારો મોટો સિદ્ધાંત છે. એ સિદ્ધાંત ઉપરથી હું અહીંયા આવી ગયો છે. જીવન મને અહીંયા સુધી, ટીવી સુધી, તમારી સુધી આવી ગયા છે. થેન્ક્સ અ લોટ. દર્શક મિત્રો, એક પ્રેરક વ્યક્તિ, એક જીવન, એક ખરેખર એક કહી શકાય કે એક પથદર્શક બને છે. ફાધર વાલેસની લખેલી વાતો, એમનાથી બોલાયેલી વાતો અથવા એમના વિશે સાંભળેલી વાતો, જે કદાચ એમણે કીધું કે જીવનમાં પારદર્શકતા, કદાચ આજ ગુણ એમને આટલા સ્વસ્થ અને આજની તારીખમાં પણ ક્યાંક આપણને ઈર્ષા થાય તે પ્રકારનું સ્મિત, તે પ્રકારનું સ્વાસ્થ્ય. અને આશા રાખીએ પ્રભુ પાસે કે હજુ પણ અનેકો વર્ષો સુધી ફાધર આપણી વચ્ચે રહે, આવા સ્વસ્થ રહે, અને ફરીવાર ચોક્કસપણે સમય મળશે ત્યારે ઘણી બધી વાતો તેમની સાથે કરીશું. પરંતુ અહીંયા સમય થયો છે આપથી વિદાય લેવા. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં એક નવા અતિથિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. થેન્ક યુ વેરી મચ. થેન્ક્સ અ લોટ અગેન. નમસ્તે.